બોલ શ્રી વેગડજી દાદાની જય, કરણાજી દાદાની જય, સતિયાયની જય, વિહત માતની જય, મોમાય માતની જય.
યો ભાઈ આજ મારા આંગણે આવો વાળા મહેમાનને ભાઈ મજા કહું છું ભાઈ. આજ ભાઈ આ પલાણિયા ને ઉપલાણા ભાઈ જે ભાઈ વરો હાજરો ભાઈ પ્રસંગ હાજરો ભાઈ. આજ તમારા બાપે ભાઈ તમારું ભાઈ ગ્રાઉન્ડ ભાઈ નાનું કરી નાખ્યું ભાઈ. હા ભાઈ આ મન જોવા નથી આવ્યા ભાઈ, હર્ષિતના દીકરાને જોવા આવ્યા ભાઈ. હા ભાઈ કમાણી બે લઈને આલું છું ને ભાઈ, મારી હર્ષિતને લઈને આલું ભાઈ. રાજુભાઈ કહેતો નથી ભાઈ, પણ જ્યાં જો નહીં ભાઈ મારી માવતરને ભાઈ પહેલાં કર્યું કીધું ભાઈ. હું જબરો નથી ભાઈ, મારી કોયલે બેવાવાળી ભાઈ મારી હર્ષિત જબરી ભાઈ. મારા ઝાલાવાડના પાદરમાં બેવાવાળી ભાઈ મારી હોલ જબરી ભાઈ. અને પાલ પંથકમાં બેવાવાળો ભાઈ મારો હોળીંકી જબરો ભાઈ. કારણ કે ભાઈ બારે વરણ ધર્મને ભાઈ ઉજાગર કર્યો, બાવડું પકડવા ભાઈ ઘણા આયા ભાઈ. એમ પરમારનું બાવડું ભાઈ સલાણું નથી ભાઈ કોઈ જ ભાઈ. વખાજો ભાઈ. એ મારા હુરા પૂરા આયા મારે આંગણે, એ મારા વેગળજી દાદા આયા આંગણે. જગતને ભાઈ કીધું ભાઈ કે ભાઈ સાચો મનનો હોરતો ને ભાઈ નાભીના પોકારે આવો ભાઈ, એટલે વેગર ભાઈ હામો લેવા આવે ભાઈ. અહીંયાથી આવો ને ભાઈ ઈનો વેગર ભાઈ અહીંયાથી આવો ને ઈનો નહીં. કારણ કે ભાઈ 60 વર્ષનો ભાઈ અકળી ગયેલો છું ભાઈ. જગતની ભાઈ જરૂર તેદી નહોત પડી, જગતની જરૂર ભાઈ આજે નથી ભાઈ. આ હર્ષિતના દીકરાના ભાઈ દીવાના હંડવાળે ભાઈ જગત આવે ભાઈ. વેગર જબરો નહીં ભાઈ. જ ભાઈ કોઈ દી લીધો નથી ભાઈ. શું કીધું ભાઈ? જ લીધો નથી ભાઈ. જ આપ્યો છે ને તો મારા માવતરને આપ્યો ભાઈ. બાપુ બાપુ
કારણ કે માવતરથી તો છોકરા આગળ ડગલા પડે ને તો ભાઈ એના સંસ્કારમાં ભાઈ ખોટ પડી હોય એવું કહું ભાઈ. ભાઈ સુનો સુન ભાઈ મર્યાદા વાળો ધર્મ શું ભાઈ? શું કીધું ભાઈ? પણ એવું કહું છું ભાઈ કે અહીંયા આવેલું ભાઈ આ ભાઈ આખું જગત બેઠું ભાઈ. અને ભાઈ જ્યાં લગીને ભાઈ એની પથારીએ ભાઈ હુવડાવું ને હાથ ફેરવીને ત્યાં લગીને ભાઈ મારી જવાબદારી બને ભાઈ. એવો રાખો ભાઈ પરમાર છે જ નહીં ભાઈ. હા બારે વરા પેલા રાખી નોત કરીને આજ રાખે કરું તો જ ભાઈ મારા પરમાર કુળના ભાઈ ખોટ બે ભાઈ વગાડજે ભાઈ. મારે જબાના રજપૂતો દાદાનું કેવું છે કોઈ દાડો રોક ના ફજે તે રહેતો નથી ને રહ્યો નથી કોઈ દાડો મારા વેગળજી દાદાજે દુબળો ફજે તો લીધો નથી જગત જોવા ચડી આજ તો વાડીઓ વસતી માતી નથી તો મારા વેગળજી દાદાનો કરેલો કોમો મારા પરમારા ભી મારા સુંદરિયાળાના સુરવીર હોય તો મારા રજપૂતોની ઢાલના તલવાર થાનારા વળજે ભાઈ કુવાસી બેઠી બેઠી ભાઈ ઓરતે જ ભાઈ રોઈતી હશે ભાઈ. શું કીધું ભાઈ? અને ભાઈ એવું કહું છું ભાઈ કે કઈ નહીં એકતી હોય ભાઈ. પીપળીને પાદરમાં ભાઈ વેણ તો નાખ્યું તું ને ભાઈ પુરવાર કરી દીધું ભાઈ. આજ ભાઈ અહીંયા ભાઈ બાપની નજરની દીકરી ઉપર પડી જઈશ ભાઈ એટલે કહું છું ભાઈ. એવું કહું છું ભાઈ ઈ દીકરીને દુઃખ લઈને બેઠી છે ભાઈ. શું કીધું ભાઈ? અને ભાઈ પીપળીને પાદરમાં ભાઈ 13 દિનો ભાઈ વધારે માર્યો જ ભાઈ. અને આને ભાઈ 17 દિનો પાકો વધારે કહું છું ભાઈ. શું કીધું ભાઈ? 17 દાડામાં જો ભાઈ ઉમરો નો ટપાડું ને તોય નકામવું પડે. હે કીધું તું ભાઈ કે દાણા ભાઈ ઘરમાં પડ્યા છે ભાઈ અને કાઢ્યા ભાઈ. એ તો ભાઈ એવું કહેતો હતો કે ભાઈ છે નહીં ભાઈ. હે ભાઈ બધાના ઉમરાનું ભાઈ ધ્યાન રાખીને બેઠો હોય. જગતને ભાઈ વિચારવાનું ભાઈ આ પરમાર કરીને આવતો રહે ભાઈ. ભાઈ
આમ તો ભાઈ આ હર્ષિદે ભાઈ આને ઉતાર્યો નથી ભાઈ. અને મારો રાજપૂત ડાયરો ભાઈ હંસરથાએ ભાઈ બહુ તોડ લીધું ભાઈ. અત્યારે એવું કહું છું ભાઈ, ઈંટ મૂકી હોય ને તો પૂછે જ ભાઈ ધર્મને ભાઈ. કારણ કે રાજપૂત ડાયરાને ભાઈ ખાસા ધર્મના ભાઈ તાળા ભાઈ હવે ખોલીને મૂકી દીધા ભાઈ. અને તાળા કોઈ દી ભાઈ મારવા નથી, આજે નહીં ભાઈ કાલે નહીં ભાઈ. શું કીધું ભાઈ? હાસી નાભી આવો ને ભાઈ, કદાચ પાણું અડધું ખુલ્લું હોય ને તો ખોલીને ભાઈ અંદર આવતા રહેજો ભાઈ. અને ભાઈ લઈને ભાઈ આ રહીજો ભાઈ. પણ ધર્મે આવજો ભાઈ, અનિતિએ ભાઈ આવતા નહીં ભાઈ. કારણ કે કીધેલું ભાઈ ધર્મ હશે ને ભાઈ અહીંયા વેગળ હશે ભાઈ. એ મારી વસ્તી હોય તો ઠીક છે ને ભાઈ, જગત હોય તો ઠીક છે ભાઈ. અને ભાઈ એવું કીધું છે ભાઈ કે આ કાળા કળિયુગમાં જો કાળો કઉંબો પીને જો કડવા વેણ કઈ ન જાઉં તોય હું પરમાન નહીં. એ બનાવો ભાઈ. દીનાય ભાઈ 4 કળશા પીને જોત ભાઈ. હાનનાય ભાઈ 4 કળશા પીને જાઉં ભાઈ. કારણ કે ભાઈ આ વેજાજી બાપુ દીકરાએ ભાઈ રતનભાઈ ઉતાર્યું છે ને ભાઈ, તો રાખવું છે નહીં ભાઈ. શું કીધું ભાઈ? એ ભાઈ પરમાર કુલ ને ભાઈ ઉજળું કરીને દેખાડવું એટલે દેખાડવું જા. વગાડજો ભાઈ. વાગે છે મૂંગીયો ઢોલ માંડવો નાખ્યો મેદાનમાં. વાગે છે મૂંગીયો ઢોલ માંડવો નાખ્યો મેદાનમાં. તલવારોની નાળી લેવાય છે. ભાલા તલવારોની નાળી લેવાય છે. અને લોહીની જાગમ નાખ્યો મેદાનમાં. બનાવી દઉં એટલે બનાવી દઉં ભાઈ. સગત ભાઈ અમથું બાપજી નથી કહેતું હે. અને જો મોભે પણ જો ન ભોગવું તોય નકામું પડે હે.
એ સતો થયો ને ભાઈ તોય ભાઈ આગે જઈને થયો જ ભાઈ 4 ગામનું ભાઈ મારું કુટુંબ હતું ભાઈ શું કીધું ભાઈ સતો ભાઈ આજથી 8-10 વર્ષ પહેલા થયો જ ભાઈ પણ ભાઈ મારા મયુરે ભાઈ કીધું ભાઈ કે ભાઈ આ કુટુંબ કે મારી વસ્તી ભાઈ આ જગતની વચ્ચે ભાઈ હું ભાઈ પુરવાર નહીં કરી શકું ભાઈ સમય નથી ભાઈ નો ભાઈ 10 વર્ષ પછી ભાઈ એને એવું ને એવું ભાઈ વેણ નાખ્યું ભાઈ જેથી હવે સતો થાય ને તેથી જગતમાં ભાઈ ડંકો વગર ને એવો સતો થઈ જાય બાકી ભાઈ ચોખા ખાવા આવતો હોય તો બાપ તું આવતોય નહીં ભાઈ મારા હસીથી ભાઈ વેણ રાખી લીધું ભાઈ અને પાકું ભાઈ 56 વર્ષનો ભાઈ જ્યાં તપ લઈને હાલું છું ને ભાઈ એ ભાઈ અઘરો ભાઈ હાસા ખોટા ને મેલા ટોલાનો ભાઈ હાવ વિરોધી ભાઈ અને ભાઈ જગતની વચ્ચે ભાઈ અડધી રાતનો ભંગાણ ભાગ્યો છે ને ભાઈ કહું ભાઈ કે નથ માર પાસે મેરલીક નથ માર પાસે ગોગોક નથ માર પાસે ભેરાવ ભાઈ જે ભાઈ આ પરમાર વટ કરે છે ને ભાઈ આને લીધે કરે ભાઈ અને એવું કહું છું ભાઈ જીની સોટલી ભાઈ આને ઝાલીને ભાઈ સોટલી ભાઈ હતા લેકિન ભાઈ મૂકી નથી ભાઈ કારણ કે ભાઈ મારા ઉજ્જૈનનો ભાઈ આ મારો કાળો ધર્મ અઘરો ભાઈ હજી ભાઈ 3 ધર્મનાથ ભાઈ તાળા મારીને ભાઈ વેગર બેઠો ભાઈ અને એ કહું છું એકય ધર્મ ભાઈ હારા નહીં ભાઈ હા જગતમાં ભાઈ જે તાંત્રિક વિધિઓ પૂરી થાય છે ને એ અમારું વહેતું થાય ભાઈ તાંત્રિક વિધિ આની ભાઈ તમારા મોબાઈલ ફોનમાં ભાઈ ફોટામાં ભાઈ આની વિધિ કરવા ભાઈ બેઠો તો ભાઈ ફકીર ભાઈ અને ઘરે ભાઈ અડી ગયો ભાઈ અને પાંગો છે પરોઠી વાળી લે હે મેલા ટોળાનો ભાઈ વિરોધી શું ભાઈ અને એવું કહું છું જગતની વચ્ચે ભાઈ હાકલથી બાંધીને જોરદું ઝોપડીઓ લઈને આવો ભાઈ શું કીધું ભાઈ નાને મારા રજવાડે તો રગદોળી નો નાખો એટલે તોય ભાઈ એને કામ ઉપર એ રાહ જોઈને બેઠા દુશ્મન ત્યારે હારી જાય એ દાદા રાહ જોઈને બેઠા દુશ્મન ત્યારે હારી જાય એકડજી દાદા છે વટવાળા અમારો વાળ નહીં રાખો દાદાએ લખી જો ને અમારી કહાની પૂરો પર મારું જેવી ગાનવાણી પૂરો પર મારું જેવી ગાનવાણી સુંદરિયા ગામમાં ભરી રે જહલાઈ
કાળા કળયુગમાં દુશ્મનની વાણી રે હતી કાળા કળયુગમાં વેગળજી દાદા અમારી વાણી રે હતી કોઈ ન તું વખામો મારા વેગળજી હતા વેગળજી દાદા હતા લ્યો ભાઈ રાજુભાઈ કેવું નથી ભાઈ પણ એવું કીધું છે ભાઈ કે ભાઈ મારો કુવાસી માર પેલા ભાઈ શું કીધું ભાઈ પછી ભાઈ મારો કૌંબો ભાઈ શું કીધું ભાઈ અને પછી ભાઈ મારી વસ્તી ભાઈ કુવાસીનું કામ હોય ભાઈ શું કીધું ભાઈ ભાઈ ખોડું ભાઈ નાનું ભલે હોય ભાઈ પણ એવું કહું છું ભાઈ ખાનદાન હોય ભાઈ મારા રાજપૂતોને ભાઈ મારી ખમા ભાઈ અઢારે આલમ બેઠું ભાઈ શું કીધું ભાઈ જગતને ભાઈ ખાલી રોવાનું ભાઈ શું કીધું ભાઈ મને મારા જીભના ટેરવાની કિંમત છે ભાઈ પણ ભાઈ હાસા મનથી તોડે ને એનો વેગર ભાઈ સાચી મારા દીવા સામે ભાઈ શ્રદ્ધા હોય ભાઈ એવું કહું ભાઈ ભાઈ બધાનો દીવો ભાઈ હોનાનો ભાઈ કોઈના ધર્મની ભાઈ ટીકા કરતો નથી ભાઈ છેકડી કરતો નથી ભાઈ શું કીધું ભાઈ આ બે ગામની વસાળે બેઠો ભાઈ અને ગામમાં જે માહોલ કરવાનો એ ભાઈ રજવાડે કરી દીધો ભાઈ શું કીધું ભાઈ અને અહીંયાથી ભાઈ કદાચ 6 મહિનાનું છોકરું ભાઈ ઘરે પોગે ને ભાઈ શું કીધું ભાઈ ઈન ભાઈ વિશિક ભાઈ પડકાઈની વાત તો આગી રહી ભાઈ મકોડો કરે ને તોય મને ન પાલવે ભાઈ એટલે મારા રજવાડે ભાઈ ખોજ બે ભાઈ આજથી ભાઈ પેલા તે ભાઈ નવરાત્રીનું ભાઈ ટાણું કર્યું ભાઈ અને એવું કીધું જ ભાઈ કે 9 દી ભાઈ ઉજવો ભાઈ શું કીધું ભાઈ ખીલી ખટકાનો ભાઈ વધારે નહીં ભાઈ
એમાં ભાઈ હાથ બનાવવાના જ ભાઈ અને 13 જોતવાના જ ભાઈ 9 11 નું ગણિત માંડું જગતભાઈ બેઠું જ ભાઈ અને જગતભાઈ મારે અહીંયા ભાઈ આટલું આવીને ઊભું છે ભાઈ એને ભાઈ વેગડના દીવાનું અંજવાળું જોયું હોય છે ભાઈ મારી હરસિદ્ધિની કૃપા મારી ઉપર જોઈએ છે ભાઈ એમ નામ તો ભાઈ જગત આવ્યું નથી ભાઈ શું કીધું ભાઈ કોઈને ભાઈ આમંત્રણ તો દેવા મારી વસ્તી ગઈ નહોતી ભાઈ મારા વિશ્વાસન ભાઈ મારા તાપે આવ્યું ભાઈ અભિમાન નથી કરતો ભાઈ અભિમાન કરાવે છે મારી હર્ષિત કરાવે ભાઈ હું જબરો નથી ભાઈ હા વગાડજો દાદા મારા ચામડાની શિવડાવ તમારી મોજડી વેગડજી દાદા મારા ચામડાની શિવડાવ તમારી મોજડી અને તોય રે તારા ઋણ નો રે ચૂકવાય રે વેગડજી મારા વેગડજી દાદા આખી દુનિયા રે અમીર ને હું એક ડુંબળો અને રાખજે તારા ડુંબળા કેરી લાજ રે પરમાર ના સુરવી દાદા આખી દુનિયા રે અમીર ને હું એક ડુંબળો લ્યો ભાઈ આવ્યો શું ભાઈ બે ઘડી ભાઈ શું કીધું ભાઈ મારું ટાણું હાસવા ભાઈ આ રંગ તો ભાઈ સવારમાં ભાઈ વેગડનો તેમ જોઈ લીધો ભાઈ વસ્તીને ભાઈ જે કહેવાનું હતું એ ભાઈ ડારો ડપોરો ભાઈ દઈ દીધો ભાઈ પણ ભાઈ જગત આવ્યું છે ભાઈ મારે જે કહેવાનું હતું એ સવારના ટાણે કહી દીધું ભાઈ હા મહેમાન છે ભાઈ મારું મહેમાન છે ભાઈ હાસવાના છે મારે હાસવાના ભાઈ પણ એવું કહું છું ભાઈ કે આજ આ પ્રસંગ બન્યો ભાઈ અને કદાચ ભાઈ 2 મહિના જાય ભાઈ અને પાછો આવો નવો પ્રસંગ ભાઈ કરાવડાવવું એટલે કરાવડાવવું ભાઈ શું કીધું ભાઈ કદાચ ભાઈ મનના વર્તે લઈને બેઠા હોય ભાઈ જગતને ભાઈ કરીને દીધું છે ભાઈ ભાઈ મારી મજૂરી બોલે ભાઈ ભાઈ કીધું તું ભાઈ થાનકનું કામ થાય ને ભાઈ કોઈ દી નોટ કે પેન લેતા નહીં ભાઈ અને લેવા દીધી નથી વસ્તીને ભાઈ કારણ કે ભાઈ દાડી એવડી કરીને તમારો બાપ બેઠો ભાઈ પણ કદાચ ભાઈ એવું કહું છું ભાઈ જેથી ભાઈ કપાણો ને ભાઈ તેથી ભાઈ એક હાકલે કપાણો જ ભાઈ એક મેણે કપાણો જ ભાઈ શું કીધું ભાઈ સારણ જગદંબાએ ભાઈ એવું મેણું માર્યું જ ભાઈ કે ભાઈ ઝાલાવાડમાં ભાઈ સુરવીરતા મટી જાય છે ભાઈ તેથી ભાઈ પરમારું ભાઈ અને ભાઈ 13 પરમાર 2 રાઠોડ ને 1 ચૌહાણ ભાઈ બાકી ભાઈ 12 અને 60 વર્ષનો ઉપરનો ભાઈ ધર્મ નહીં ભાઈ એક ભાઈ મારી રણની ગાયદીએ બેવા વાળો ભાઈ હવે 14 વર્ષનો ભાઈ મારો વાસડો જબરો ભાઈ એવું ભાઈ મેં આજથી ભાઈ 3 મહિના પહેલા કીધું ભાઈ 16 ઇંચ ભાઈ પૈસવ્યાણ નાખ્યું ભાઈ કારણ કે ભાઈ 12 વર્ષનો જો ભાઈ હવા 2 વર્ષ વધુ જો ઓળખું નહીં તોય મને નકામું પડે હે અને ભાઈ જેથી કરણાજીને લેવા જવાનું હતું ને તેથી ભાઈ એવું કીધું જ ભાઈ અને કાળી 14 દી ભાઈ પહેલા નિવેતે એવું કીધું જ ભાઈ કે કરણાજીમાં 9 હુરતલીનું આગું પાછું થાય ને તેથી મને ધર્મને ધર્મ ન કહેતા ભાઈ જો મારા કરણાજીના ભાઈ ખાંભીએ ભાઈ સાયલ ચિતરેલી છે ભાઈ કદાચ જગતને જોયું હોય ને તો જોઈ લે ભાઈ અને એમાં ભાઈ એક વરાય આગું પાછું થયું હોય ને તો મારે હર્ષિતનું ભાઈ સંતાન નહીં ભાઈ મારું પરમાર કુલ લાજે ભાઈ જો ભાઈ હું ખોટો પડું ને તો ભાઈ અમારી હર્ષિતની મહેર છે ભાઈ વગાડજો ભાઈ એક સારી સોબતનો ચંદ્રવો એક સારી સોબતનો
સુંદરિયાળા ગામની તે સીમમાં એવા સુંદરિયાળા ગામની બજારમાં એ તારી તલવારું ને જાય રે ચંદ્રનો સારી રે સોબતનો એવા વારી વારી પરમાર તારા બોલવે વારી વારી પરમાર તને વિનવે એ તલવારો તમારી કાજ રે ચંદ્રનો સારી રે સોબતનો મારા કરણાજી ભલે લ્યો ભાઈ આજ નવી નાચરી દીધું ભાઈ પેલા ભાઈ નાખ દો કહું છું ભાઈ આટલા દેવાસ ભાઈ પછી એટલા કણ પાડું ભાઈ પણ એવું કીધું ભાઈ જગતની વચ્ચે ભાઈ 4 ગામને ભાઈ જો ડીશ ગણવાનો બેહાડું તોય નકામું પડે ભાઈ ભાઈ ઘઉંની રમત માંડી દીધી ભાઈ ઝાડની રમત માંડી દીધી ભાઈ અરે ફૂલની પાંખડીની રમત ભાઈ આ વેગડે માંડી દીધી ભાઈ શું કીધું ભાઈ હે કાકરા ને પાણા રમત ભાઈ એને માંડી દીધી ભાઈ પણ ભાઈ જો મારી કોયલા વાળી ભાઈ એકદમ લીલી ઠંડી આપે તો રહીની રમત માંડવી ભાઈ હે જગતમાં જો પરમાર થયો છું ભાઈ અને કીધું છે ભાઈ સૌથી નોખો આવીશ ભાઈ અને મોભી પણ જો ન ભોગવું ને તો એટલે મારે હર્ષિદને ખોટ બે જાય વેગડજી દાદા તમારું સપનું પૂરું કરશે કરશે દાદા જોને સપનું પૂરું કરશે કરશે બેડો પાર દાદા મારજે લમણો દાદા લેજે રે હંભા ભરોસા મેલા
પછી જગત જોન જોવા તન ચડશે ચડશે પછી જગત જોન જોવા દાદા ચડશે તમે એવા કર્યા દાદા વાળ જો લમણો તમે લેજો ને લ્યો ભાઈ આવ્યો છું ભાઈ કલમ તો ભાઈ કઈ તૂટવા દીધી નથી ભાઈ બોલે કે હવારની નહીં ભાઈ કારણ કે ભાઈ હવારમાં વટે હતો ભાઈ અને કીધું તું ભાઈ આજ કરણાજીનું ટાણું છે ભાઈ અને એનું આંગણું છે ભાઈ અને એના આંગણે જો ભાઈ આવનારી ભાઈ આ વસ્તી ને ભાઈ ભાઈ બારુખલાસ ભાઈ કોઈ દી માન્યા નથી ભાઈ અહીંયા આવવા વાળા ને ભાઈ કોઈ દી ભાઈ એવું કીધું નથી કે ભાઈ મારા બારુખલા છે ભાઈ છે નહીં ભાઈ મારા ફૂલડા છે ભાઈ એવું કીધું ભાઈ શું કીધું ભાઈ આ રાજપૂત ડાયરાનો ભાઈ જો ભાઈ છોડવો થઈને જો ઉભરીને ઉપર નું આવું ને તોય નકામું પડ્યા ભાઈ પાડી દેવા ભાઈ જગત ઘણું મથે છે ભાઈ એમ ભાઈ પડી જાઉં ને હું પરમાર નહીં ભાઈ શું કીધું ભાઈ તાંત્રિક વિધિ કરવા ભાઈ બેઠો તો ભાઈ બોટાદના પાદરમાં ભાઈ એવું ભાઈ જગતની વચ્ચે ને અડધી રાતનો ભંગાણ ભાગ્યો છે ને કહું ભાઈ આની ભાઈ તાંત્રિક વિધિ ભાઈ તમારા આજે શું કહેવાય મશીનમાં ભાઈ કરવા બેઠો જ ભાઈ મારા ધૂણવા વાળાનો ફોટો મૂકીને ભાઈ ને કાળી વિદ્યા હાજરી જ ભાઈ અને ધૂણવા વાળાને ભાઈ નો ઘરનું ભાઈ ઉમરો ટપાડ્યો ને ભાઈ દેખાડ્યું ભાઈ અને કીધું તું ભાઈ વયો જા ભાઈ ઉગમના બારનો ભાઈ ત્યાંથી ને એટલા દેરાના એટલું અમુક ઘરને ભાઈ ડેલી ખોલીને એટલે ઘરની વચ્ચે ભાઈ રૂમની વચ્ચે ખાટલો ટાળીને બેઠો હોય ભાઈ ખાટલાની પાંગોયથી ભાઈ ને વવારું બેઠી હોય ને ભાઈ પાંગોયની પાયે ભાઈ ની દીકરી ઊભી હોય ને માથાને પાયે છોકરો ઊભો હોય ને તો તારો બાપ સાચો ભાઈ જા અને ભાઈ ખૂણામાં પાકે પાકું ભાઈ કાળા ભાઈ નાળિયેર બાંધેલા લીલા નાળિયેર બાંધેલા પોટકા મળે ને તો જ માનજે બાપે તને પોગાડ્યો ભાઈ અને ભાઈ બોટાદના પાદરમાં ભાઈ ત્યાં પોગાડ્યો ભાઈ ધૂણવા વાળાને ભાઈ એટલે ભાઈ વટથી એવું કહું છું ને ભાઈ આ જગતની વચ્ચે એવું કહું છું ભાઈ કે પલાણીયાક ઉપલાણાક ભાઈ મારા પરમારું ભાઈ અને અહીંયા આવવા વાળું મારા પારે ભાઈ એક વખત આવીને વયો જો એવું નથી કહેતો બીજી ત્રીજી વખત આવ્યો હોય ભાઈ એને સામું કોઈક જો કાળી નજર કે ભાઈ કવડી નજરે જોવે ને તો આ પરમારને પાલવે નહીં એટલે એ શું કીધું ભાઈ એવું નથી કહેતો ભાઈ 3-4 વખત આવ્યા હોય ને ભાઈ તેમ નમીને જ્યાં હોય ભાઈ પણ એક વખત ભાઈ મારા રજવાડાના ભાઈ ડેલામ પગ મૂકજો ભાઈ અને કદાચ વરા પછી ન આવો ભાઈ અને તમારે સામું કાળી નજર કે કડવી નજરે જોવે ને તોય ભાઈ આ હર્ષિદના દીકરાને ભાઈ પાલવે નહીં ભાઈ અને ભાઈ મેં વટથી એવું કીધું સોલંકી કે મારા પલાણિયાના કુપલાના ડેલીએ ભાઈ ખાલો કાળો દોરો જ બાંધો હોય શું કીધું ભાઈ અને બાંધવા વાળાને ઘરે ભાઈ જો આકડિયા કાળો તો થઈને જો નો ટીંગાઈ જાવ ને એટલે તોય નકામું પડે કે વેગળતી દાદા તમે કસલા જોન સુમરાના ધૂળમાં ધમરોડા દેરા દાદા તમે જોન ચારણ દીકરીની લાજ રાખવા જોન જેટલો જણો ભોમો ખાજો કે દાદા જોન જગતનો રૂપિયાનું બળ હોય કોઈનું બાવડે બળ હોય કોઈનું સરકારી પટ્ટાનું હોય પણ આ તારા સુંદરિયાના બરાલિયાના શ્યામાળ તારી હાઈકોર્ટ જબરી છે એમને તારા નોમનું પડશે મારા વેગળજી દાદા તમે જેવી રાવણ રચના રચાઈ ભાઈ ભાગલાજ ભાઈ મારા આ સંતાનોએ પાડ્યા છે ભાઈ આ પલાણિયાના ઉપલાણાના ભાગલા ભાઈ મારા સંતાનોએ પાડ્યા ભાઈ શું કીધું ભાઈ
પણ ભાઈ મારા પલાણિયાના હારવાર ભાઈ મારા ઉપલાણા ભાઈ મારે એટલા જ તે ભાઈ, એટલે ભાઈ મારા ઉપલાણાને ભાઈ સંભાળતા જ રહેજો જ તે ભાઈ, કારણ કે ભાઈ એ છોકરો ભાઈ ખૂણામ જઈને બેન ભાઈ એ મને પાલવે નહીં ભાઈ, આખા જગતને જો ભાઈ કાંખમાં લઈને હાલતો હોય ને જો ભાઈ મારી વસ્તીને ભાઈ મૂકી દો ને તોય મને ન પાલવે હે, એટલે ભાઈ મારા ઉપલાણાને ભાઈ યાદ કરજો ભાઈ. શું કીધું ભાઈ? કારણ કે ભાઈ એને ભાઈ છેલ્લે ગોતીને લઈને આવ્યો ભાઈ. જગતમાં ભાઈ ઉપલાણાને ભાઈ કોઈ ઓળખતું નહોતું ભાઈ, પલાણિયાને કોઈ ઓળખતું નહોતું ભાઈ. સવારમાં ભાઈ હોળીંકી કહી દીધું ભાઈ ઓળખાઈને આપવા વાળો તમારો બાપ છે ભાઈ. શું કીધું ભાઈ? અને મારે એના બાપની માથે જો હાથ હોય ને તો કોયલા વાળી નો ભાઈ. મોટપ તો ભાઈ કોઈ દી લીધી નથી ને ભાઈ લવ નહીં, કારણ કે જ્યાં લગીને ભાઈ મારા બે દેરા કામ કરે છે ને ભાઈ ઉજ્જૈનના ભાઈ એ મેલા પરદેશમાં ભાઈ મારી હર્ષિતભાઈ બેઠી છે ભાઈ. શું કીધું ભાઈ? મારું ભાઈ 6 મહિનાનું છોકરું 4 ચોકડીએ પડી જાય ને પરમાણનું ભાઈ તોય ભાઈ એનો વાળ વાંકો નહીં ભાઈ, કારણ કે ભાઈ ઉજ્જૈનની ધરા ભાઈ ધુજાવનારી મારી માવતર છે ભાઈ, એ મારી હર્ષિત છે ભાઈ. હા ભાઈ આ વટ કરવી છે ને ભાઈ તો ઇન લીધે કરવી છે ભાઈ, અને અત્યારે ભાઈ વેગર ભાઈ સીતારા ગોળે જગતની વચ્ચે ચમકે છે ને તો ભાઈ મારી કોયલા વાળીને લીધે ચમકે ભાઈ. વગાડજો ભાઈ. કે મારી સભાના રજનું તો જોન રૂપિયા તો રડે મળશે, આવો દેવ જોન રડે મળશે નહીં. મારા વેગળની દાદાનું કેવું ન કથું છે, મારા રજવાડે પગ પડાય કોઈ દાડો વિદ્યા કાળા કુમણ કરવાનો દાડો દાદા જબરો તમારું નોમન જબરો તમારું કોમયન ભેળી જેવી કોયના ડુંગરની હરસીદીના બલદાણાના જાપાની હોલ તમારા આરો હરિયાલતી છે. પરમાર તમને તલવારની ધાર જેવું દેરું મળ્યું છે, હાચવી જોણજો. પેઢીઓની પેઢીઓ જતી રે પણ આ ભોમકા માથે અવતાર મલ ના મલ પણ વેગળજી દાદા જેવા તેરાનો અંગાથ ના થાય તો દાદા એમલ મોણહોની ભૂખ નથી, તારા નોમની ભૂખ છે. મારા વેગળજી દાદા કદાચ નોમના મેળવવા માટે કોક ગુમાવવું પડે, પણ મારા વેગળજી દાદાએ ચારણની દીકરીની આબરૂ માટે રણ મેદાન સુમરાએ પીઠમો ઘા કર્યો તે દાળ મારા વેગળજીને મનમું એવું થયું કે જો સુધી મારો દુશ્મન ના મરે તો સુધી મનો રામજો ને દેહ છોડવાની રજા ના આલ. તમે દેવી જણો વેતરી નો છું 400 સુમરાની કોજો પગાડી મારા સુંદરિયાળાના શ્યામાળ વાહો કરનારા. આવો મારા જબરાન જોરાવર મારા ઢાલન તલવાર થાનારા. મારા વેગળજી દાદા તમે કસલી ફોજોલ વાડી દાદા તમે જોના પરાનિયાલ સુંદરિયાળાના શ્યામળ રજવાડું રચાયું. મારા કુવાસીના કાળા ભગવા ભણનારા રાજબાજુના આવો તેરો તો પેઢીની પુનઈ હોય તે દાળ પલન કઈ મના બેચાતો લાજડ. મારા રજપૂતો દાદાનું કેવું છે, તમે અમારી એક વેળા હાજવો ન તેણે ન પોહેડ દાડા તમારા ના હાજવું તો
તમારી નાભી રોતી હોય ને મારા વેગળજી દાદા કે વડે પલોણ નાના ભૂતો ભર્યું મારું પરમારનો વ્યાણ છે દાદા જોન ઓમણું કેવું છે દેવાય તો પંડિતની મોણી હતી પંડિતની વાણી હતી કળિયુગમાં કારણિયા કરમી કેવા જગતનો હું ખબેર હતી કારણિયાના ભાગલા આવું દેવું પડ્યું કે કદાચ મારા જોન સેવકના મારા વેગળજીના સુરુના વગણ દરમ્યા તે દાડ મન વેગળજીને આ મઠમો પાલવ નહીં તમારા વગણ ખોયાવન કોઈ દાડો વાટો જોવાનો તો વર્યું મારું વેગળજી કરણાજીનો વ્યાણ છે દાદા તમે જોન આ ભમકા માથ નામ લાવો તો આપની વીરા વેચાતીઓ દાદા તાણા કળજગના જમોનામાં દુશ્મન વાટ જોઈ બેઠા જાણ હારી જાય એવી વાતો બનાવ પણ કેવી મને ચોક બરસે ભેત હોરા ભાલા માર પાણી વચ્ચી પગલિયો પાડ આગ વચ્ચી જોન રાજા કર એવા મારા વેગળજી મુસની તાવ માથ દેતા લ્યો ભાઈ મજા આવ્યા હતો ભાઈ પણ ભાઈ ઉપાધિ જે ન કરશો મારા ભાઈ બે બાકી છે ચાલે કે ભાઈ વળું નહીં હું પરમાર નહીં ભાઈ એવો રાખો જ ભાઈ પરમાર સુઈ નહીં ભાઈ ચારનું કઈ જોશું ને બે પીને વળી દઉં ને એવો રાખો નથી ભાઈ બે થયા ને ભાઈ હજી બે બાકી કારણ કે ભાઈ વાલામ વાલું મને હોય ને તો કૌંબો છે ભાઈ કદાચ બે કામ ભાઈ ઓછા થાય ભાઈ નાળિયેર લઈને આવો ને તો ભાઈ કે આ લઈને આવો ને એટલે ભાઈ થોડા થોડું ભાઈ કારણ કે ભાઈ મને અંતરથી વાલું છે ભાઈ અને ભાઈ 12 વર્ષ લગીને ભાઈ મને નશો નથી ચડ્યો હવે છેનો ચડવાનો ભાઈ શું કીધું ભાઈ પણ ભાઈ એવું કહું છું કે ભાઈ આ લાઈનમાં બેઠેલા રહ્યા ને ભાઈ એમાં એવું કહું છું ભાઈ ઘરમાં બેઠેલી ભાઈ અને ભાઈ ફળિયામાં બેઠેલી ભાઈ મેળલી મજા બોલે ભાઈ આ લાઈનમાં ભાઈ બસ ભાઈ એવું કહે છે કે ભાઈ મારા બાપુજીને ઘરે બેઠી ભાઈ કર્યો ને ભાઈ હું સ્વાદ ભાઈ મારા રાજપૂતો ભાઈ ગયા એટલા વાહે છે ભાઈ પણ ભાઈ નહીં રહેવા દઉં ભાઈ ચિંતા ન કરશો ભાઈ મારી હર્ષીથી ભાઈ એકદમ લીલી ઝંડી આપે એટલે મારા રાજપૂતોને ભાઈ હેઠે પડે એવા ભાઈ રહેવા દઉં નહીં ભાઈ અને ભાઈ નાભીનો પોકારથી ને ભાઈ અંતરથી ને ભાઈ હાથ કરજો ભાઈ એટલે આ પરમારનો મોજડી પહેરવા પાઘડી પહેરવા જાય ને તો પરમારનું કુલ લાગી જાય હે પરમારનો હાકલો ભાઈ મોળો ન હોય ભાઈ પરજાને ભાઈ આવેલી વસ્તી લેવું થવું પડે ભાઈ બાપુ ડાયરે ભાઈ ગયા લે લઈ ગયા ભાઈ મારા રજવાડે ભાઈ ખોટ પડે ને તો ભાઈ મારે હર્ષિદે ભાઈ ગાંડી થઈને ભાઈ મને ભાઈ ઠપકો આપે કારણ કે ભાઈ પરમારની ડેલી ડાયરા ન હોય ને પરમારની ડેલી ન હોય ભાઈ આજ ભાઈ પરમાર ભાઈ મોજે છે ભાઈ ભાઈ આના બોલાવે આવ્યો છે ભાઈ શું કીધું ભાઈ આજ મારા એવું કહું છું આંગણું જ ભાઈ મારું જ છે ભાઈ પણ ભાઈ અહીંયા બેસણા કરવા વાળો ભાઈ મારો કરણાજી જબરો છે ભાઈ અને એવું કહું છું જગતની વચ્ચે ભાઈ આ વેગત જે છે ને ભાઈ કરણાજી પાસે ભાઈ હું પાણી ભરવું ભાઈ એ મારો ભયલો એવો છે ભાઈ
આની પાસે ભાઈ હું પાણી પીરીશ ભાઈ જે સતો થવા દો ભાઈ અને કીધું છે ભાઈ પરમાણ પૂરું કરે ને પછી ભાઈ આના કાંઠે બાકી તાલીગીને ભાઈ આના કાંઠે ભાઈ ઉતરવાનો વધારે નહીં ભાઈ લેવાય જો ને તેથી ભાઈ કીધું તું કે ભાઈ પટેલની ભીતમાં ભંડારેલો છે ને ભાઈ અહીંયાથી નીકળે ભાઈ અને છેલ્લું વેણ ભાઈ મારા હોળીંગ કે એવું કાઢ્યું હતું કે ડાબી બાજુથી ખાંભી ખંડિત હોય ને તો પાકું ગણિત કરણાજીનું બને ભાઈ અને પુરવાર કરી દીધું ને ભાઈ ખાંભીએ કંડારેલું ભાઈ નામે કરણાજીનું પાકું છે ભાઈ જગતને ભાઈ પારખા લેવા હોય જોવું હોય ને તો જોઈ આવજો ભાઈ હો ફાળિયા ત્યાં ભાઈ 5 હતા ભાઈ હુરધન ભાઈ ગામ હુરધન તરીકે ભાઈ આ કરણાજીને પૂછતા ભાઈ હે ગામનો બાપ તો ભાઈ ઘાઘરેટિયા પાદરમાં બેઠો જ થઈને ભાઈ અને ભાઈ 4 ચોકડીએ ભાઈ ચાચર પૂરીને લઈને આવ્યો છે ભાઈ એમનામ તો ભાઈ લઈને આવ્યો નથી ભાઈ કરણાજીને ભાઈ અને ભાઈ એ ગામનો ભાઈ ગામ ભુવાએ ભાઈ એવું કીધું જ ભાઈ કે આ ચોકડીએ ભાઈ ભંગ્યાનો ભુવો મગનો સોંટી ગયો ભાઈ અને ગેલના ભુવાએ કટાળે ભાઈ ઉખાડ્યો ભાઈ એ ચોકડીએ ભાઈ વેગરના ચાચરપુરી નીકળ્યો ભાઈ કાંકરેટિયામાં ભાઈ ભુવા થાપે એટલે ભાઈ અહીંયાથી 35-40 ફૂટે ભાઈ ચાચર પુરાવતા ભાઈ ચોકડીએ ચાચર નહોત પૂરતા ભાઈ હાથ લઈ ગઈ અને પાકે પાકું એવું પ્રમાણ આપ્યું કે ભાઈ દર વરાએ ભાઈ એક જુવાન જોજ જેવા છોકરાનો ભાઈ ભોગ ભાઈ કાંકરેટિયા પાદરમાં લેવાય ભાઈ અને કાંકરેટિયા ગામે ભાઈ કબૂલ્યું જ ભાઈ લઈને આવ્યો છું ને ભૈલાન તો ભાઈ વટથી લઈને આવ્યો ભાઈ જગતની વચ્ચે ભાઈ 500 ધૂણતો આવ્યો જ તો ભાઈ એને ભાઈ અહીંયા ડિસ્કો ભાઈ પરમારે કરાયો જ તો ભાઈ કારણ કે મારી સામે જો મેલા આવે જો મારી આંખમાં છટકી જાય ને તો ભાઈ મારે નકામું પડે હે વેગળજી દાદા ના મળ્યા હોત તો અમારું હું થો મારા દાદા ના મળ્યા હોત તો અમારું હું થો અંતરની વાત તમે કને જઈને કહો
આજ ભાઈ મારા પરમાળો બાપ ઉપર ભાઈ ઓળ ગોળ છે ભાઈ. આજ ભાઈ નહીં ઊભા રહ્યા ભાઈ, કારણ કે એનો બાપ ભાઈ 12 વર્ષ પહેલા નહોતું ઊભો રહ્યો. હવે મારા છોકરા ઊભા રહે તો નકામું પડે હે ભાઈ. અત્યારે લેકિન ભાઈ કોઈ નોટું ભાઈ આને માથા ઉપર ઉડાડી શક્યું નથી ભાઈ. પણ આજ ભાઈ મારા પરમાણુ ભાઈ હરક કરવા દઉં છું ભાઈ. બાકી મર્યાદાવાળો ધર્મ છું ભાઈ. અને મેં ભાઈ પલાણિયાને ઉપલાણાને ભાઈ એવું કીધું છે ભાઈ કે ભાઈ તમને ભાઈ દેરું પાડી દેશે ને તો ભાઈ વીરબાઈ એમનું પાડી દેશે ભાઈ. શું કીધું ભાઈ? કારણ કે ભાઈ એના કામ ભાઈ જગત જાણે છે ભાઈ. પાળીઓ ભાઈ ખંડિત થઈ ગયો ગામે કબૂલ્યું ભાઈ. શું કીધું ભાઈ? અને પાકે પાકું ભાઈ ચોકી મારીને લઈને આવ્યો છે ભાઈ વીરબાઈ દેરાન ભાઈ. રૂપસંગ તો ભાઈ મૂંઝાઈ ગયો જ ભાઈ કે માનું શું ભાઈ, બાપને લઈ જયું ભાઈ પણ સતી માનું શું ભાઈ. આખી રાત ભાઈ હૂતોય નહોતો ભાઈ કે ભાઈ બાપને લઈ જઈ માન મૂકીને જઈશું ભાઈ. શું કીધું ભાઈ? એ હર્ષિદી ભાઈ ઈ કરી દીધું ભાઈ. શું કીધું ભાઈ? પણ ભાઈ આ ધૂણવા વાળો કહેતો હતો ભાઈ તો ભાઈ ઈ દેરાનું ભાઈ પહેલું કરી નાખો ભાઈ. અને એનો ભાઈ પૂછવાનો ભાઈ કહેવાનો વધારે નહીં ભાઈ, કરી નાખો ભાઈ હાજરી દો ભાઈ. બાકી આ થાનકનું કામ ભાઈ હજી નહીં ભાઈ. શું કીધું ભાઈ? અને મેં કીધું છે ભાઈ ચાયથી શું આવે છે, રેતી ચાય આવે ભાઈ, કપસી ચાય આવે ભાઈ. તમારી ભાઈ એ પૈસા ને ભાઈ ફૈદિયા તમને મુબારક ભાઈ. તમારા બાપે ભાઈ દાઢી જેવડી કરી છે ભાઈ. એ ભાઈ જગતભાઈ સૂકવી કે એવું છે નહીં ભાઈ. શું કીધું ભાઈ? કદાચ ભાઈ ઢાંકણા બંધ કરાયા ને તો ભાઈ 2 કુળ તારી લીધા છે ભાઈ. એ મહેરબાની મારી માવતર ની જ તે ભાઈ. એ મોટપ ભાઈ વેગડ નથી લેતો ભાઈ. શું કીધું ભાઈ? અને બીજું એક એ કહું ભાઈ કે ભાઈ આ નાનપણમાં ભાઈ આંતરડા વેચીને ભાઈ જે હક પણ કરે છે ને છૂટા થાય છે ને રાજપૂતો સુધરી જજો ભાઈ. ભાઈ કુવાસી ભાઈ પારકી માનો છો ને ભાઈ પારકી નો માનશો ભાઈ. કારણ કે ભાઈ મને પાલવતું નથી ભાઈ. કદાચ કુવાસી રોઈતી હોય ને ભાઈ ખૂણે ભાઈ તો ભાઈ તેમ પરમારું સહન કરી લો ભાઈ, તેમ રાજપૂતો સહન કરી લો ભાઈ. હું સહન નથી કરી શકતો ભાઈ. ભાઈ એવું કહું છું ભાઈ એમ જ ભાઈ સતયુગમાં કરી નાખ્યું ભાઈ. અને અત્યારે ભાઈ કાળો કળયુગ છે ભાઈ. ભાઈ જે ભાઈ વેણ કાઢીશ ને ભાઈ ધારદાર કાઢીશ ભાઈ. કારણ કે ભાઈ જૂનો ધર્મ છું ભાઈ અને મોભી ધર્મ છું ભાઈ. અને જેટલું ભાઈ કીધું ભાઈ એટલે લીગીના 7-8 ઘર તો ભાઈ મારા માવતરની દયાથી ને એના આશીર્વાદથી ભાઈ ઉજાગર કરી નાખ્યા ભાઈ. અને ન તૂટવા દીધા ભાઈ. એક મારી હર્ષિદીની મહેર છે ભાઈ. પણ કદાચ ભાઈ કુવાસી રોઈતી હોય ભાઈ કે એના ભાઈ લગ્નના તાંતણે બાંધીને આવી હોય ને તૂટવાના હારે હોય ભાઈ તો ભાઈ મર્યાદા ભાઈ રાજપૂતો મૂકશો નહીં ભાઈ. કારણ કે ભાઈ કાળો કૌંબો ને ભાઈ આ કડવો કૌંબો પીને ભાઈ નકરા કડવા વેર નથી કહેતો ભાઈ. જગતને ભાઈ શિખામણ આપવા એવું ન માનતા કે બેસી ગયા ભાઈ. આમાં ભાઈ કદાચ આઘું પાછું હોય ને તોય ભાઈ મને પાછું દેજો ભાઈ. 500 જણા વચ્ચે ધૂણતો હોય ને તોય ઊભો કરી દેજો ભાઈ. કારણ કે ભાઈ રાજપૂત ઉઠીને જો ભાઈ હું નયો કાંઠાનો ભાઈ ખિસ્સામાં નાખું ને તો જ મારે રાજપૂતા લાગી જાય ભાઈ. ધર્મના નામનો વેપાર ભાઈ કોઈ દી કર્યો નથી ને ભાઈ કરવું નહીં ભાઈ. અને ધર્મનો નામનો વેપાર થતો હોય ને ત્યાં ભાઈ અડી જવું એ પાકું ભાઈ. શું કીધું ભાઈ? અહીંયા પંથક ભાઈ આગો જ નથી ભાઈ. હવે ભાઈ નામ તો ભાઈ દેવું નથી ભાઈ. અહીંયા ભાઈ તાહાડે જઈને ભાઈ આ વેગડ ઊભો રહી ગયો ભાઈ. તાહાડો ભાઈ અહીંયા ઠેલવા વળાયો ભાઈ. મેલડી ભાઈ એ વખતે ખસી જ ભાઈ. હાસુ માવતર હોય ને તો ભાઈ એ વખતે રજૂ રહે ભાઈ. તાણાનો ભાઈ જેટલા ભાઈ ફેદિયા પડ્યા હતા એનો વરસાદ ભાઈ સામે વાળો બેવાળો દુખ્યો હતો ને એને ખિસ્સામાં ફેરી દીધા ભાઈ. લઈને ભાઈ દાદા. કારણ કે ભાઈ લૂંટાઈ નહીં ભાઈ. રાજપૂત ન હોય ભાઈ. લૂંટાઈ જવાનું હતું ભાઈ ત્યાં લગીને લૂંટાઈ ગયા ભાઈ. શું કીધું ભાઈ? મનની મૂંઝવણ હોય એટલે ખાલી રજવાડે આટો મારો ભાઈ. એવું નથી કહેતો કે આ રજવાડું ભાઈ. જે ભાઈ તમને અંતરના વર્તેથી ને ભાઈ હાસી આંખેથી ને હાસી નજરને જોવાની દ્રષ્ટિ ભાઈ જોવો છો ને ભાઈ દડે જતા રહેજો ભાઈ. એવું નથી કહેતો ભાઈ મારા પાર જ આવજો ભાઈ.
સતના દીવાન ભાઈ હોના દીવા ઘણાય છે ભાઈ, નામ નથી દેવા ભાઈ. મારા રાજપૂતો ભાઈ લાઈનમાં બેહી રહ્યા ને ભાઈ વિમન નથી પાલવતું ભાઈ. પણ એવું કહું છું ભાઈ કે ભાઈ સતનું કામ કરો ભાઈ અને ધર્મે હાલો ભાઈ. કારણ કે ભાઈ અમે જે કર્યું ને ભાઈ કળિયુગ સતયુગમાં કરીને વૈયા ગયા ભાઈ, અને આ કાળો કળિયુગ છે ભાઈ. અને ભાઈ આ પરમાર ભાઈ એવું કહે કે ભાઈ જે અમારે જેવું જીવી ન હોય કોઈ કંઈ નહીં, ખાલી અમારે જેવું મરીને દેખાડો ને તોય જગત તમને પૂછે. હે કારણ કે ભાઈ એ વખતે ભાઈ 5 દીકરા ભાઈ અને એકના એક દીકરી રાણીબાન મૂકીને જ્યોત ભાઈ જીવતર જીવવાનું વર્તા ભાઈ મને હતા ભાઈ. શું કીધું ભાઈ? અને ભાઈ કીધું ભાઈ બારોટના ચોપડે જોવડાઈ લેજો ભાઈ, જે વસ્તુ ભાઈ બોલેલો હોય હાસી પડે ને તો જ માનજો ભાઈ. તમને જ ભાઈ ખબર નહોતી ભાઈ. બાકી ભાઈ આ ધોળા બુસ્કર વાળા ભાઈ આ ડાક્ટર ભાઈ માને નહીં ભાઈ. કીધેલું ભાઈ ધૂણવા વાળો ભાઈ મારો ડાક્ટર છે ભાઈ, એમ ન માને ભાઈ. ઠેઠથી ભાઈ સૌરાષ્ટ્રની ભોમાં ધૂણતો ભાલની ભોમાં જઈને ઊભો રાખ્યો ભાઈ. વગાડજો ભાઈ. એલા ભાઈ રાજલા વાસણા વાળે દેખ રાજા જના પોણડા પરે, ભાઈ રાજના વાસણા વાળે દેખ રાજા જના પોણડા પરે, જીના જીવા પોણીમાં બળ વેગડજી દાદા જને મળે. આવો ટેકો રજપૂત તારો એવું કેતો. કરમી કેવા કારણિયા એ તો દેશ માટે લડ્યા. કરમી કેવા કોઈ મારા નહીં આવે ભાઈ. હજી ભાઈ એવું કહું છું ભાઈ છોકરા ભાઈ બેઠા જ્યાં કલમ નાખીને ભાઈ અહીંયા આ ખોલાવડાવું તો અહીંયા એક કાન ગોઈ દઉં ભાઈ. એટલે ભાઈ આ રમત પરમારની કોઈ નહીં સમજાય ભાઈ. એટલે કહું છું ભાઈ મને આનો શોખ નથી ભાઈ. હવે ભાઈ જીભના ટેરવેમાં હર્ષિત બોલાવે ને એટલું જ બોલવું છે ભાઈ. કલમુનો ભાઈ શોખ નથી ભાઈ. અને એવું કહું છું પાયલકું લેવા વાળા ભાઈ બેસી જજો ભાઈ આમાં. એવું કહું ભાઈ આવું ટાણું નહીં મળે ભાઈ. શું કીધું ભાઈ? હજી ફોળે કળાયા નથી ભાઈ. અને ટકમાં ભાઈ ઝેરની ભાઈ બોટલ હારે જ રાખવું ભાઈ. કારણ કે ચારે ભાઈ ફઈ બાયું હામી બે નક્કી નહીં ભાઈ. મોઢાનો છૂટો છું ભાઈ એ કીધેલું છે ભાઈ. એટલે મને નવી નથી ભાઈ. આકરું પાદરમાં ફઈ બાદ આવી જ હતી ભાઈ. એવું ધરમ ઉઠીને હું કહું ભાઈ. શું કીધું ભાઈ? એટલે ભાઈ એવું ન માનતા પાઘડિયું પહેરીને આકડીયું ચડાવીને બેઠા ને તો ભાઈ સતની જ વાતું કરશે ભાઈ. આ કાળા કળિયુગમાં કાળા કળિયુગ કોઈ હાલતા ભાઈ આ પરમારને આવડે છે ભાઈ. જગત જેમ હાલે ને ભાઈ એમ હાલીને દેખાડી દઉં ભાઈ. અને તમારે રહી રહીને ભાઈ હું ઘણું શીખી ગયો ભાઈ. ભાઈ દાંતની વાત નથી ભાઈ. આ કાળો કળિયુગ છે ભાઈ. અને જગતે ભાઈ બહુ ભાઈ કામ થયા ને ભાઈ તોય ભાઈ પારે આયા નથી ને ભાઈ. જગતે ચોરે ચડીને ભાઈ આ પરમારની વાત માંડીશ ભાઈ. એકનાથ ભાઈ વવાળું ધૂણતા હતા ને ભાઈ ઘરે પડ્યા ને ત્રીજા દિવસ ભાઈ વાત માંડી ભાઈ અહીંયા આમ છે ને ત્યાં તેમ છે ભાઈ. કીધું ભાઈ સોટલી ભાઈ છૂટી કરી ભાઈ.
અને બીજા દી 3.5 દી ન થવા દો પાછા એ વવારું તો ન ધૂણાવું જ નકામું પડે ને ધૂણે જ ભાઈ. કારણ કે જો મેલું કાઢતા આવડે છે ને તો મેલું યાન્યા ભાઈ સોંટાડી દેતા ભાઈ આ પરમારને આવડે છે ભાઈ. કારણ કે એટલે કહું છું ભાઈ તાંત્રિક વિદ્યા પૂરી થાય ને યાદ મારે વહેતું થાય છે ભાઈ. કારણ કે ભાઈ જે ભાઈ એની વિદ્યા કરવા બેઠો હતી કામરૂ દેશમાં ભાઈ 2 અઢી વર્ષ રહીને જ આવ્યો જ ભાઈ. એકદમ તો ભાઈ મીઠ માંડો ભાઈ એટલે મારા રજવાડા સામે ભાઈ. એક વખત ભાઈ એવું કહું છું ભાઈ કાળો દોરો જ બાંધો ભાઈ મારા કુટુંબના એકાદા બાણે ભાઈ. અડધી રાત નો થવા દો ને પાંગો છે પરોઠી વાળીને બેવું જાગે નહીં તાલી ગઈને બે રહ્યો ભાઈ. ઘણા ભાઈ હોળીને કે આવે છે ને ભાઈ એવું કહેશ કે ભાઈ એક દાદા ભાઈ વાયા તોડે મારવા ભાઈ. હળી કાઢવું એટલે હળી જ કાઢવું ભાઈ. કોઈ એવું કહેતું હોય કે ભાઈ ધર્મ લાકડી લઈને મારવા ન જાય હું જ ભાઈ જાઉં. કારણ કે ભાઈ હાવ અકળી ગયેલો ધર્મ છું ભલા મને. શું કીધું ભાઈ? આ 4 કૌંબાત ભાઈ મારી લાલ છે ભાઈ. શું કીધું ભાઈ? અને કીધું તું ભાઈ 4 કળશા ભાઈ પીધા વગર ભાઈ કૌંબો પીધા વગર ભાઈ વળવું નહીં ભાઈ. લાવો ભાઈ મારો ભાઈ સાવડે આવીને બેઠો ભાઈ. અને આ ભાઈ એનું જ આંગણું છે ભાઈ. એ ભાઈ પારકા આંગણા નથી આવ્યો ભાઈ. અને એને એવું કીધું જ ભાઈ કે જેથી મુસીબત આવે ને તેથી ભાઈ હાંકલો ન કરતો ને હાંકલા વગર પહોંચી ગયો ભાઈ. હે સોળિયું સપોળિયું ધૂણતું આવ્યું ને તેથી ભાઈ કીધું નહોતું હું હિંચેવાળી પાદરમાં આવું ભાઈ. અને મેલા ધરમથી ભાઈ વંટોળીને લઈને વયો ગયો ભાઈ. અને નહીં ભાઈ ચોકડીને દેરા પાસે સોંટાડીને આવતો રહ્યો ભાઈ. કારણ કે ભાઈ એની કિલકિલાટે ભાઈ સાંભળવી જ ભાઈ. હવે ભાઈ એવું રાહ જોઈને ભાઈ વસ્તી બેઠી જ કેવું દાદા એવું ન કે ભાઈ વળવું જ ભાઈ. ભાઈ આવેલા ભાઈ વવારું ભાઈ દીકરીઓ છે ભાઈ અડધી રાતનો ભાઈ ભંગાણ ભાંગ્યો ભાઈ. હવે ભાઈ પછી મારા ચાવડાની ભાઈ કિલકિલાટ સાંભળવી ભાઈ. આજ ભાઈ આવેલા છે ને ભાઈ એને એમ કેમ ભાઈ પોગાડવાની જવાબદારી ભાઈ હર્ષિદના દીકરાની બાપ. અને આજ ભાઈ આ પલાણિયાનું ના ઉપરાણનું ભાઈ આંગણું ઉજાગર થઈ ગયું ભાઈ. કીધું તું ભાઈ ટાણું બનાવીશ ભાઈ બનાવી દીધું ભાઈ. શું કીધું ભાઈ? પણ ભાઈ મારી કંઈક હર્ષિદીની મેર છે ભાઈ. મારી આ ભાઈ બલદાને બેઠેલી હોલની મેર છે ભાઈ. હે ભાઈ 12 વર્ષ લગીને પલાણ તો એ વખતે નહોતું તર્યા ભાઈ. શું કીધું ભાઈ? અને ભાઈ પલાણિયા તેમ ભાઈ પૈસ થયા ભાઈ. એ હોલના થળ્યા ભાઈ પલાણ ઉતાર્યા ને પછી તેમ ભાઈ પલાણિયા થયા ભાઈ. અને ઉપર ટ્રેન ભાઈ ઉપર ટ્રેન ભાઈ પલાણ ન ઉતાર્યા ની મારા ભાઈ આ ઉપલાણા ભાઈ. હે મારું ભાઈ નાનું છે ભાઈ પણ રહીનો દાણો એને ભૂલવું નહીં ભાઈ. અને ભાઈ રતન એવું કીધું છે ભાઈ કે મારા હેતે મજા નહીં ભાઈ મારા લાલ આંખે મજા નહીં ભાઈ. અને બધું જોઈ લીધું ભાઈ. અને જ્યાં જ્યાં ભાઈ મારો કાળો ધર્મ ભાઈ જાગૃત થયો નહીં ભાઈ મેલડીને થાને કઈ થયો ભાઈ બીજા થાને કે ભાઈ થયો નથી ભાઈ. એ મારા કનારે બેવા વાળી ભાઈ મારી મેલડી જબરી ભાઈ. દેરાજ ભાઈ કેટલા તમારા બાપ લઈને હાલે ભાઈ. પણ ભાઈ જે માવતરની માર ભાઈ જે જરૂર નથી પડી એના આશીર્વાદની જરૂર પડી છે ભાઈ. એને ભાઈ આગળ હાલવા દીધા નથી ભાઈ. કારણ કે ભાઈ એવડો તપ લઈને હાલું ભાઈ. હા યાદ ભાઈ દેરા બધા મારા ભાઈ ઓળખીતા છે એટલે ભાઈ કહેતો નથી ભાઈ. લ્યો ભાઈ કહુંબો પીનો ભાઈ ભલું. હે કોઈને વગડે મડા કોઈને ઝગડે રે મલા કોઈને વગડે મલા કોઈને ઝગડે રે મલા અમને તો વેગડજી દાદા તાગડે મલા. હે કોઈને સુખમો મલા કોઈને દુખમો રે
હરીજી માર માલા આનંદ કરાવવાનો તો ને કરાવી લીધો ભાઈ. શું કીધું ભાઈ? અને ભાઈ જે મેલડીને મળવું છે ભાઈ, અંકે વાળી ભાઈ મારા ભાઈ એ ચાવડાની ભાઈ કિલકિલાટ સાંભળવી છે ભાઈ. કોઈ એવું કહેતું હોય કે ભાઈ ખાંભિયા પૂજાય ને ભાઈ તો જ જબરું હોય ભાઈ. લ્યો ભાઈ નાળિયેર છે ને ભાઈ તોય ભાઈ હાથમાં રહે નહીં ભાઈ એ પણ ચાવડા છે ભાઈ. પણ ભાઈ કંઈક ભાઈ એ ભાલની ભોં ભાઈ તપતી હશે ભાઈ. શું કીધું ભાઈ? અને ત્યાંથી ને ભાઈ આયા આવીશું ભાઈ. બાકી ભાઈ હોળીંકી ભાઈ મૂળીને પાદરમાં ભાઈ જેથી બાવડું પકડવા આવ્યો ને તેથી ભાઈ કાંટા જ ભાઈ એને વાગ્યા જ ભાઈ. પણ કંઈક કાળા ઓઢણવાળીની ભાઈ દયા હશે ભાઈ, અને એની ભાઈ મેર હશે ભાઈ, અને ભાઈ પાઘડીવાળાનું પૂન હશે ભાઈ. તારે ભાઈ પરમાણનું બાવડું રાલીની ભાલની ભોમાં લઈને આવ્યો ને ભાઈ આ પલાણિયાને ઉપલાણાને આપ્યો ભાઈ. એટલે ભાઈ જબરો જેટલો વેગર છે ને એટલો ભાઈ એનો ભેરુબંધ ભાઈ હોળીંકી જબરો જ તે ભાઈ. પણ ભાઈ એવું કહું છું ભાઈ એ માવતર ભાઈનું જબરું ભાઈ. એ પાતાળે વાહો કરવા વાળી ભાઈ એની માવતર જબરી ભાઈ. આજ ભાઈ સીતારા કોઈ ભાઈ ચમકું છું ને ભાઈ તો ભાઈ ઋણ તો ભાઈ હોળીંકીનું ભાઈ માથે જ છે ભાઈ. એવું કહું છું ભાઈ. અને ભાઈ એવું કીધું તું કે ભાઈ હોળીંકી ભાઈ મારો જૂનો નાતો છે ભાઈ. લે ભાઈ કહેતો છો પાછું ભાઈ કે ભાઈ જેથી ભાઈ રાણાજી સોલંકી ભાઈ જેથી વેજાજી બાપુ મારો બાપ ભાઈ, જેથી કાલરીન પાદરમાં ભાઈ રાણાજી હોળીંકીને ઘરે ભાઈ જેથી માગું નાખવા જાય ને તેથી રાણાજીએ ભાઈ દાંત કાઢતા કાઢતા ભાઈ મારો હાથ લઈ લીધો ભાઈ. શું કીધું ભાઈ? બાવડું પકડવા આવ્યો ને તોય ભાઈ હોળીંકી જ આવ્યો ભાઈ, અને કાંઠે ઉતરો ને એ ભાઈ ભાઈને હોળીંકી નો તે ભાઈ. એટલે ભાઈ હોળીંકી ભાઈ જૂનું હાલ્યું આવે છે ભાઈ. એટલે ભાઈ નવીન નહીં ભાઈ અમારે પરમારું ભાઈ હોળીંકી યાર ભાઈ. અને ભાઈ સુસડીને પાદરમાં ભાઈ જો ને તો એ ભાઈ હોળીંકીનું ભાઈ ઋણ હતું ને ભાઈ એ હોળીંકી કરને ભાઈ દેતો આવ્યો ભાઈ. અને દીદી ભાઈ એવું કીધું ભાઈ કે ભાઈ ભૂવા થપાય કે ન થપાય ભાઈ, આટલા કણ બને ને તો ભાઈ, અને તોય ભાઈ જહતમાં માવતર હર્ષિધીને જ આપજો ભાઈ. એવું કીધું ભાઈ. મોટપ ભાઈ વેગરે આજે નથી કરી, મોટપ ભાઈ હું કાલે નહીં કરું ભાઈ. લ્યો ભાઈ હવનું હારું ને ભાઈ હવની મજા ભાઈ, આવેલા મહેમાને મજા ભાઈ વળવું છે ભાઈ. કે જગત વિના ચાલે તારા વિના ના ચાલે, જગત વિના ભાવે વેગળજી વિના ના ભાવે, પરમાર કે તારા વિના સુનું રે લાગે. જગત વિના ચાલે વેગળજી વિના નહીં ચાલે, દુનિયા વિના ચાલે દાદા
ભાઈ